મારો વાઘ આવ્યો. માડી દેહની માલીપા જીના કેસ મેણોના ગા વાદ્યા હોય રહેવા માટે ઝૂંપડું ના હોય ને ખાવા માટે ખોટું ઝાડ ના હોય ને તારા જેવી સાઉન્ડના જેને જેને વર્તાય હવે બા માડી એક ગરીબ પરિવાર હતો જગતની માલિપા 15 વરોનો મોણો વીતી ગયો હોય અને 15 વરાના મોણે કેસે દીકરીના હાહારિયામાં સંસ્કાર વસ્તી થતી ના હોય બા માડી આવો લીલુડો મોડવો રોપાઈને દીકરી વર્તા કરતી હોય મારા બાપની પૂજેલી દેવનો જ્યારે મોડવો થાય પૂછવા જાવું છે બા પૂછવા જાવું છે. મધની રાતનો ગજરો થઈ ગયો હોય રાતના 12 વાગ્યા હોય ઢોલિયો ટાળ્યો હોય ઢોલિયા ઉપર ઓશિંગા ઉપર માથું રાખીને દીકરી દર વફુડા પાડતી હોય મારી ભગવતી વર્તા કરતી હોય દીકરી મારા બાપની પૂજેલી દેવ ચેનો વાળી આવે છે. એ માં વર્તા કરતી હોય દીકરી મારા બાપે તને લુખો લાડ લડાયો હોય તને કોઈ દાણો શીખી હોય તને ભૂખી રાખી હોય બાપ તો મારા બાપની પૂજેલી દેવ મારા વારે ના આવે આજ 15 વર્ષનો મોણો વીતી ગયો. હું કરું ને હું ના કરું જ્યાં માર્ગે જઉં જ્યાં રસ્તે જઉં હાહુ એવી કપાળતા બની હોય 15 વર્ષથી કેસા પિયરમાં પગ મૂકવા દીધો ના હોય દીકરી ઓહુડા પાડતી હોય ને વર્તા કરતી હોય મારા બાપની પૂજેલી દેવ ત્યાં આવશે. માડી આવા વર્તા અને દીકરી વર્તા કરતી હોય હું કરું ને હું ના કરું જ્યાં માર્ગે જઉં બાપ દીકરીના ઓહોડા જોઈને બાપની પૂજેલી માતા જાગી ઉઠી બાપ પિયાળમાં હવા વેતની નાગણી ફુફારો મારે અને ઈનો જવાદ આકાશમાં જાય અને કેશે મધરાતના ગજરે રાતના 12 વાગે જીબરી બોલે ને બાપ એવો અવાજ કરીને કેશા મારી ઘટ ચોટી નાની ચામુંડ જાગી ઉઠી બાપ સોડે સજા શણગાર મારી ભગવતી મારા બાપની પૂજેલી દેવે
પોથીએ પોથીએ પાકો તેલ ચરાયો બાલે બાલે મોતી પરોવ્યા પગમાં જોજરી બોધી કપાળે તિલક કર્યું બાપ હાથમાં બિલોડી કાચની બંગડી પહેરી લીલુડી પીલુડી બંગડી પહેરીને મારી ભગવતી નેકરી બાપ અને બરોબર ચાલા એટલે કંકુની પગલી પડતી હોય અને પગમાં જ્વજરીનો અવાજ આવતો હોય ઠમક ઠમક કરતી ચાલતી હોય જે દાડો દીકરી પૈણીને હાહરિયામાં જાય અને ભુવાજીના મેઢડ છૂટે ને એ દાડાથી કેશે દીકરી હાહરીની માતાને ખવડાવે પીવડાવે એના નિવેદ બનાવે ને દુઃખ પડે એટલે કેશે બાપની પિયરની માતા ઓ મૂલો પડોવારે બાપ દીકરી ગમે એટલો વરસ થઈ જાય 80 વર્ષની ડોશી થઈ જાય ને તોય બાપની માતાનો વર્તો કોઈ દાડો ના ભૂલે બાપ જગત દુનિયામાં ફરીએ જગત દુનિયામાં મોન ના મળે પણ જે દાડો કેશવ માના મુહાળમાં જીવે ને બાપ એટલે ભોણાના માના નોમથી ઓળખાવું જગત દુનિયા બાપના નોમથી ઓળખ પણ જે દાડો મોમાના ગોમમાં જીએ મુહાળમાં જીએ એટલે માના નોમથી ઓળખ અને મારા શૈલેષભાઈ ગુમાશે એમનું મોહાળ થતું હોય અને અહીંયા મને બોલાયો હોય પ્રવીણ મેળવી અને ભુવાજી દીકરી વર્તો કરતી હોય ને વહુડા લુખવા મારા બાપની પૂજેલી દેવ ઉતરતી હોય એ તો જીના મેણોના ઘા વાજ્યા હોય જગત દુનિયા વાજણી કેતી હોય સગન ના લેતી હોય ને એનો મેણોના મારની ભોન પડો બાપ દીકરી ઓહુડા પાડ દીકરો રોવાઈમાં ફેરો હોય દીકરી રોવાઈમાં ફેરો હોય હો વરહની માતા ઊંઘી હોય દીકરાથી ના મોણ દીકરીનું ઓહું પડે એટલે હો વરહની ઊંઘી જેલી માતાને જાગવું પડે અને મધરાતના ગજરે આવીને માતા બોલી કે દીકરા ઊંઘે છે કે જાગે છે દીકરી એટલું બોલી એ મારા બાપની પૂજેલી દેવ મારી ચાહું માડી પેલા તલવારના ઘા મારેલા બારદુ 24 વરહમાં રૂજાઈ જાય કોઠાના ઘા માર્યા હોય ને રૂજાઈ જાય પણ પેલા મેણોના ઘા મારેલા રૂજાતા નથી મારી જગત દુનિયા મેઠી નીંદર લઈ ઊંઘી હોય મને મેણોના ઘા વાજ્યા મને નીંદર ચોથી આવે બાપ અને દીકરી વર્તો કરીને એક વર્ષે સાવળ જાય બીજી વર્ષે માતાના કેશ ભાદરવો જતો હોય અને દીકરી બોલતી હોય ને માતાનું એક એક રૂવાટું ઊભું થતું એ મારા બાપની પૂજેલી દેવ મારી હાહુ મન મેણો મારો મારી નણદલ મન મેણો મારે છે માં ઘરના બારે પગ મૂકુના તો જગત દુનિયા મારા બાપની પૂજેલી દેવ મન વાંજણી કઈને મારા શબ્દ નહીં લેતી આવા વર્તા કરે એટલે માતાની ઓખે વહુ આવી ગયો અને મારી ચાહુન બોલી આવો મોઢું હોય તાન પરોઢિયાના પોરે દીકરી માતાનું સ્વાદ હતું જગત દુનિયા ફરી વળી આ બાજુ અમદાવાદ આ બાજુ મેહોણા વિઠલાપુર જગતનો દવાખાનો ફરી વળી હિંમતનગર અમેરિકા કેનેડાનો દવાખાનો ફરી વળી તોય કેશે નરેશ ભુવાજી જગતના ડોક્ટર એવું કહે કે તને સંતાન વસ્તી નહીં થાય એક છેલ્લો આશરો મારી બાપની પૂજેલી માતાનો હોય અને દીકરી વર્તો લઈને આવી હોય
દીકરીઓના રમેણમાં જાતરમાં મોઢવામાં એટલા માટે બોલાવવામાં આવે છે કે જીનો જીનો વર્તો હોય પરોઢિયાના પોરે બાપની માતા ખમા કે એની ના વર્તા પૂરા થાય. અને દીકરી તમે ખાલી એક રિંગ કરો ને બાપ, ફોન કરીને ખાલી એટલું કયો કે માતાનો મોઢવો છે, દીકરીઓ તેરાઈ છે, એટલે દીકરી દોડતી આવે. ખિસ્સામાં ભાડું હોય કે ના હોય તો દોડતી આવે બાપ. અને માતાનો વર્તો કરી એટલે ભગવતી બોલી, વડી બાપે મને લુખો લાટ ના કર્યો હોય, તારા બાપે મને તેલના તરાજમાં જમારી હોય, તારા બાપે કોઈ દાણો મને ભૂસી ના રાખી હોય ને, તો જગતની વાલીપા જવું કેડે હાલો બધું એક પગે ઊભી રહો. ભગવાનના ઘેર જઈને તપ કરીને ગોડી દેવજો, દીકરો ના દઈ દઉં ને, દીકરો ના દઈ દઉં તો ઢોલી પાવળિયા મના બોમરોલી ના રાવણ દેવની સાઉન્ડ નહીં કહેવાની ભાઈ. આઈ મારી સાઉન્ડ આઈ આ ગોડી સભામાં ધોળ બોલું એટલે કે બકરી નામના જવાબ ટાળાવું તો મના બોમરોલી ના રાવણ દેવની મેલડી સતી નહીં કહેવાની. મારા સાઉન્ડા યુવક મંડળની માતાઓની વહી તારા હવા હવા માણના તાવા, તારા હવા હવા માણના તાવા, મારી મોઢવે રમવાને આવો, મારી મોઢવે રમવાને આવો. એ ગોડી જગતમાં બોલું દીકરા જવાન આવતું તો કેસા મના બોમોડિયાના રાવણ દેવની સતીના કહેવાય. જગતમાં દીકરા સાસાએવા ઇતિહાસ બનાયા, વની એમની જોડતી નહીં પાવળિયા.